हेलो वेलकम केम छो मारा वाला बच्चाओ धोरण 11 साइंस था मजामा ऑल वेल राइट। चलो વધારાનો સ્વાધ્યાય છે, થોડાક દાખલા આપણે કમ્પ્લીટ કરી લઈએ એટલે પાછું નવું ચેપ્ટર શરૂ થાય નેક્સ્ટ લેક્ચર થી। પેજ નંબર છે 244 બરાબર 244 નંબર ના પેજ પર આપણી પાસે વધારાના સ્વાધ્યાયમાં છે 9.17 નંબર નો દાખલો। હીરાના એક જ સ્ફટિકમાંથી આકૃતિ 9.14 માં દર્શાવેલું છે મુજબના આકારનો એરર બનાવેલ છે। એરર એટલે જે આકાર છે તે તેનો ઉપયોગ ઊંચા દબાણ હેઠળ દ્રવ્યની વર્તણૂક તપાસવા માટે થાય છે, એટલે એની પર દબાણ લગાડો તો એનું પોતાનું એની નીચે પર શું ઇફેક્ટ થાય છે તેવું। એરરના સાંકડા છેડા પાસે સપાટ બાજુઓના વ્યાસ 0.5 મિલીમીટર છે। જો એરણના પોળા છેડા પર 50,000 ન્યૂટનનું દાબીય બળ લાગુ પાડેલ હોય તો એરણના સાંકડા છેડે ટીપ દબાણ કેટલું હશે। આકૃતિ દ્વારા થોડીક સમજવાની કોશિશ કરીએ, એમણે જે આપણને આકૃતિ આપી છે એની ચર્ચા કરી। આવી રીતે એરણનો ભાગ આપણને બતાવેલો છે, આ ભાગ વર્તુળાકાર રાઈટ, એના જેવો જ ભાગ એની નીચે પણ છે અહીંયાથી આ બરાબર। તમારી ટેક્સ્ટબુકમાં પણ આવી જ કંઈક આકૃતિ તમને આપેલી છે। હવે એમાં શું છે તો મેટલ ગેસ્કેટ, એટલે અહીંયા આવું એક મેટલનો પડ લગાડેલો છે તો આને કહેવાય મેટલ ગેસ્કેટ, સોરી આ ગેસ્કેટ એટલે શું? તો ગેસ્કેટનો મતલબ એક વચ્ચેનો એવો ભાગ કે જે ધાતુથી બનેલો હોય એની ઉપર બધું દબાણ લાગશે। હીરાનો શંકુ, આ બંને આકાર શંકુ આકારના છે એવું આપણને કીધું છે। વ્યાસ આપ્યો છે તો એરણના સાંકડા છેડા પાસેનો વ્યાસ, તો અહીંયા લખું એરણના સાંકડા છેડા પાસેનો વ્યાસ, વ્યાસને નોર્મલી આપણે ડી કહી દઈએ તો 0.5 મિલીમીટર કીધું છે, 0.5 10^-3 મીટર। બળ આપેલું છે એફ 50,000 ન્યૂટન। પ્રશ્ન શું છે તો એરણના સાંકડા છેડે દબાણ કેટલું હશે? હવે દબાણ એટલે એક પ્રકારનું પ્રતિબળ થયું કહેવાય, જે તમારે શોધવાનું છે એના સૂત્ર પર પહોંચી જઈએ એટલે તમારો કાર્યક્રમ પૂરો થઈ જાય દાખલા માટે। તો અહીંયા લખી શકીએ સાંકડા છેડા પાસે દબાણ બરાબર પ્રતિબળ, પ્રતિબળ બરાબર સૂત્ર થાય બળના છેદમાં ક્ષેત્રફળ, બસ વાત પૂરી થઈ ગઈ। તો વાલા મિત્રો બળ, તો બળ તો આપણને આપેલું છે 50,000। હવે મારે શું જોઈએ તો કે ક્ષેત્રફળ, બસ હું ક્ષેત્રફળ શોધી નાખીશ તો મને આન્સર મળી ગયો। તો અહીંયા હું લખીશ આ સાંકડા છેડાનું ક્ષેત્રફળ, સાંકડા છેડાનું ક્ષેત્રફળ એ ઇઝ ઇક્વલ ટુ પાય આર સ્ક્વેર પાય ડી બાય 2 હોલ સ્ક્વેર, તો પાય ડી સ્ક્વેર બાય 4, બસ। તો એ બરાબર પાય ની વેલ્યુ 3.14, ડી નો મતલબ 0.5 નો વર્ગ અને 10^-6 ના છેદમાં 4। ગણતરી તમારી જાતે કરો અને ક્ષેત્રફળ મીટર સ્ક્વેર માં શોધી નાખો, આ જે ક્ષેત્રફળ આવે એને અહીંયા મૂકી દો તો તમારી પાસે આનો જવાબ ન્યૂટન પર મીટર સ્ક્વેરમાં મળી જાય, જેને તમે દબાણ કહી શકો છો, પી એ દબાણનો સિમ્બોલ થશે। આ કિંમત ક્ષેત્રફળની જે મળી એને અહીંયા તમારે મૂકવાની રહેશે, પછી તમને જવાબ મળશે, કરેક્ટ, બસ તો દાખલો પૂરો રાઈટ। વાલા દીકરાઓ નેક્સ્ટ આગળનો બીજો દાખલો 9.18,
1.05 मीटर लंबाई अवगण्य दर धरावता एक सड़िया ने आकृति 9.15 में दर्शावे मुजब बे तार वड़े बन्ने छेड़े थी लटकावेल छे। आकृति जुओ एटले बिल्कुल खबर पड़े, तार ए स्टील अने तार बी एल्युमिनियम नो छे। ओके, तार ए अने तार बी ना आड़छेदनुं क्षेत्रफळ 1 मिलीमीटर स्क्वेर अने 2 मिलीमीटर स्क्वेर छे। सड़िया पर कया बिंदुए एम दळ लटकाववामां आवे के जेथी स्टील अने एल्युमिनियम बन्ने तारमां नंबर एक समान प्रतिबळ अने नंबर बे समान विकृति उद्भवे। हवे जे माहिती आपणी पासे आपेली छे एनो उपयोग करवा आपणे जोईए। तो सौथी पहेली आपणने जे जरूरियात छे ते आकृतिनी छे। तो आ दृढ आधार, त्યાંથી આવા બે તાર, રાઈટ। હવે આ બંને તારની અંદર શું કરવાનું આપણે? તો કે આ બંને તારની અંદર આવી રીતે એના છેડે આવો એક બીજો તાર લટકાવે, રાઈટ। હવે આ જે તાર લટકાવ્યો છે એની લંબાઈ છે 1.05 મીટર, રાઈટ। અહીંયાનો તાર એ અને અહીંયાનો તાર બી, બસ આટલી માહિતી આપણી પાસે છે। તાર એ સ્ટીલ અને તાર બી એલ્યુમિનિયમ છે। સિમ્બોલ એ બી ઉપયોગમાં લઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આપણે તારને પણ એ બી કીધા છે, કોઈ વાંધો નહીં। તો તમારે એ બી સિમ્બોલ ના લેવા હોય તો 1 અને 2 પણ લેવાય, તો એના માટે એક વાક્ય લખવું પડે કે સ્ટીલના તાર માટે એક તથા બીજો કયો છે એલ્યુમિનિયમ, તો અહીંયા લખીએ એલ ના તાર માટે બે સંકેત વાપરતા। બોલો, સમજાઈ ગઈ વાત? બસ, તો પછી હવે જુઓ, બે તારની લંબાઈ સમાન છે તો અહીંયા લખી શકું બંને તારની લંબાઈ સમાન છે। એનો મતલબ કે L1 = L2 = L, બંને તારની લંબાઈ સમાન છે। બીજો, આડછેદનું ક્ષેત્રફળ અલગ અલગ છે, તો અહીંયા લખીએ સ્ટીલના તાર માટે A1 = 1 મિલીમીટર સ્ક્વેર અને બીજું છે એલ્યુમિનિયમ AL ના તાર માટે A2 = 2 મિલીમીટર સ્ક્વેર। ઓકે, સળિયા પર કયા બિંદુએ એમ દળ લટકાવવામાં આવે? તો હવેની માહિતી, કન્સેપ્ટ સમજવાની વાત આવે છે, સૂત્ર ક્યાંથી કાઢવાનું છે એની વાત આવે છે, તો ઓલવેઝ તમને હું જવાબ પર લઈ જઉં છું અને એના ઉપરથી કહું છું। અહીંયાની કન્ડિશન નંબર એક સમાન પ્રતિબળ, સમજો, આની સાથે નાની સાથે કન્ડિશન આપી છે સમાન પ્રતિબળ, એટલે આમાં ઉદ્ભવતું પ્રતિબળ ને આમાં ઉદ્ભવતું પ્રતિબળ સમાન હોવું જોઈએ। તમને એમ થાય કે સમાન પ્રતિબળ કરવાથી ફાયદો શું થાય? ચેપ્ટર નંબર ચાલે છે 9, ચેપ્ટર નંબર છે ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો, ઉપયોગ આવે છે ચેપ્ટર નંબર 7 ચાક ગતિનો, જેમાં આપણે બળયુગ્મ ટોર્ક એના કન્સેપ્ટનો ઉપયોગ કરવાના છીએ। જે હું અહીંયાથી તમને બતાવું કે ધારો કે હું અહીંયાથી એમ દળને લટકાવું છું, આ એમ, તો અહીંયાથી આટલું અંતર એક્સ છે, તો બાકીનું અંતર 1.05 - એક્સ થાય। બોલો, સમજી ગયા? હવે આની સાથેનું બળ, વજન બળ F1 કહું, અહીંયાથી આ દિશામાં F1 બળ લાગશે, તો અહીંયાથી આની પર લાગતું બળ F2 થશે। આ બળ અને અંતર ચાક ગતિ જેવું, તો એને બળયુગ્મ કહેવાય, જે ટોર્ક રચે, તો એનો કન્સેપ્ટ અહીંયા બળ ગુણાકારમાં લંબઅંતર, પહેલા માટે બરાબર બળ ગુણાકારમાં લંબઅંતર બીજા માટે। હવે જો એ બંને સમાન થઈ ગયા, યાદ રાખજો બંને સમાન થઈ ગયા, તો આપણું આ કામ બિલકુલ ક્લિયર થઈ જશે, કરેક્ટ। બસ, તો મારા વાળાઓ આગળ વધવાની કોશિશ, નિયમ છે આપણો, હે ને? તો સૌથી પહેલા અહીંયા મને બે યંગ મોડ્યુલસની જરૂર પડશે, જે નોંધી લે।
तो स्टील माटे यंग मॉड्यूलस y1 इज इक्वल टू अपने 2 इंटू 10 रेस टू 11 न्यूटन पर मीटर स्क्वायर। एवज एल माटे यंग मॉड्यूलस y2 लखो तो एनो यंग मॉड्यूलस y2 7 इंटू 10 रेस टू 10 न्यूटन पर मीटर स्क्वायर। फरीदी आ यंग मॉड्यूलस तमने परीक्षा में आपेला ज होवा जोईए, जो आपवामां नथी आव्या तो तमारे तमारा टीचर ने पूछवानुं रहेशे, राइट? एटले ध्यान राखजो। बस तो मारा वाला बच्चाओ, नंबर ए आपणे सोल्व करवानी कोशिश करी। शुं कीधुं छे नंबर एमां? समान प्रतिबल, समान प्रतिबल माटे सोल्व करीए। प्रतिबल बराबर बळना छेदमां क्षेत्रफळ। हवे हूं लखू स्टील माटे बराबर एफ वन अपॉन ए वन, एवं एल्युमिनियम माटे तो एफ टू अपॉन ए टू। कंडीशन समान प्रतिबल तो लखी शकीए आपेल शरत मुजब एफ वन अपॉन ए वन इट इज इक्वल टू एफ टू अपॉन ए टू। હવે હું આ સૂત્રને આવી રીતે લખું છું કે એફ વન બાય એફ ટુ ઇઝ ઇક્વલ ટુ એ વન બાય એ ટુ, માટે એફ વન બાય એફ ટુ ઇટ ઇઝ ઇક્વલ ટુ એ વન જોઈ લો, ચેક કરી લો, એક મિલીમીટર સ્ક્વેર, એ ટુ બે મિલીમીટર સ્ક્વેર, તો અહીંયા લખીશ એકના છેદમાં બે। ઇન બિટવીન સૂત્ર મને મળી ગયું સમીકરણ નંબર એક। ક્લિયર? આટલે સુધીની વાર્તા। હવે अपनी पासे चाक मात्रा, सेमी चाक मात्रा, तो के बड़ युग्मनी चाक मात्रा, बड़ युग्मनी चाक मात्रा मुझे बेटे अपने सूत्र उपयोग में लीए थे, कशुज नहीं आनी अंदर, बड़ गुणाकार में जे जगह दड़ लटकाव्यू छे एनु लंबन, तो अहीं लखी शकु बड़ गुणाकार में लंब अंतर। આ તમારી સૂત્રની માહિતી થઈ ગઈ, તો અહીંયા એફ વન અને આટલું અંતર એક્સ, અહીંયા એફ ટુ અને આટલું અંતર 1.05 માઇનસ એક્સ, તો આની અંદર લખીશ એફ વન અને એની સાથે અંતર એટલે એક્સ ઇટ ઇઝ ઇક્વલ ટુ એફ ટુ ને એની સાથે અંતર 1.05 માઇનસ એક્સ। બસ હવે કામ પૂરું, અહીંયા લખો એફ વન બાય એફ ટુ ઇટ ઇઝ ઇક્વલ ટુ 1.05 માઇનસ એક્સ અપોન એક્સ। બચ્ચા પાર્ટી એફ વન બાય એફ ટુ તો એ તો એકના છેદમાં બે છે, અહીંયા લખી શકું માટે 1/2 ઇઝ ઇક્વલ ટુ 1.05 માઇનસ એક્સ અપોન એક્સ, ક્રોસ ગુણાકાર કરી દઈએ તો અહીંયા આવશે એક્સ ઇઝ ઇક્વલ ટુ 2.05 છે ને તો 2.1 માઇનસ 2x, તો આના ઉપરથી આને આ બાજુ લઈ આવીએ તો આ થાય 3x ઇઝ ઇક્વલ ટુ 2.1। વાલા બચ્ચાઓ x ઇઝ ઇક્વલ ટુ 2.1 ડિવાઇડેડ બાય 3, તો x ઇઝ ઇક્વલ ટુ 0.7, ભાગાકાર કરજો તો 0.7 મીટર, ભાઈ અંતર મીટરમાં છે એટલે 0.7 મીટર, માટે x બરાબર 70 સેન્ટીમીટર। ધેટ્સ ઇટ, ક્લિયર કટ, એકદમ સરસ મજાનો દાખલો થઈ ગયો તમારી માટે, હે ને? ના, હવે ભાગ બે। ભાગ બે ની અંદર બી માં જે પ્રશ્ન મને પૂછ્યો છે એની અંદર શું કીધું છે, તો કે સમાન વિકૃતિ ઉદ્ભવે, રાઈટ? તો એના માટે શું થાય, તો અહીંયા લખો સમાન વિકૃતિ માટે, જેમ સમાન પ્રતિબળ એવું અહીંયા આવશે સમાન વિકૃતિ માટે। કન્સેપ્ટ ક્યાંય નહીં બદલાય એવું ધ્યાન રાખી લેવાનું છે તમે, રાઈટ? બસ શરત એની જ, આપણે જોઈશે તો એફ વન બાય એફ ટુ જ, બસ તમારે મગજ ત્યાં જ વાપરવાનું, બીજે ક્યાંય નહીં વાપરવાનું, રાઈટ? ચેક કરી લે, ચાલો। તો મારી પાસે અહીંયા લખી શકું યંગ મોડ્યુલસ
यंग मॉड्यूलस y बराबर बड़ना छेद में क्षेत्रफल अनेना छेद में लखो विकृति मारा वाला राइट तो माटे विकृति बराबर f a अने y हवे आ सूत्र जो अहीं मळी गयुं तो आ एवं हवे मारे आना माटे लखवानुं तो अहीं लखीश स्टील माटे स्लिप थी गयो भाई स्टील माटे राइट तो स्टील माटे विकृति बराबर एफ वन अपॉन ए वन अने वाई वन क्षेत्रफल पण अलग छे एवी ज रीते एल्युमिनियम माटे विकृति बराबर एफ टू अपॉन ए टू वाई टू बोलो कोई तपली विकृति बनने में शरत समान छे आपेल शरत मुजब आ आपेल शरत कई तो क्या तो हवे हूं आवुं लखी शकुं के एफ वन ए वन वाई वन एफ वन ए वन वाई वन इट इज इक्वल टू एफ टू ए टू वाई टू तो हवे आनो जवाब मारा वाला बच्चाओ मने तो जोईए एक ज वात F1 by F2 तो आने ले जाओ जमणी बाजू तो इज इक्वल टू A1 Y1 अपॉन A2 Y2 माटे हवे जवाब नी नजीक छो तमे F1 by F2 इज इक्वल टू A1 ला भाई A1 तो A1 तो 1 छे जोई लो राइट अने नी साथे Y1 Y1 એટલે યંગ મોડ્યુલસ 2 ઇન્ટુ 10 ટુ 11 ડિવાઇડેડ બાય A2 એટલે 2 અને y2 એટલે 7 ઇન્ટુ 10 રેસ ટુ 10 ઓકે બે અને બે તો જય શ્રી કૃષ્ણ રાઈટ આ 10 આની સાથે કેન્સલ થાય તો જવાબ થશે 10 ના છેદમાં 7 હું 10 ના છેદમાં 7 m ના m રાખીશ કારણ આની જેમ ગુણાકાર કરવો સહેલો થઈ જાય રાઈટ અહીંયા જો આપણે 1 બાય 2 રાખ્યા ને ગુણાકાર સહેલો થઈ જાય એટલે तो आना ऊपर थी मने जवाब मा F1 by F2 is equal to 10 by 7. That's it. नंबर अनी साथे बे. बस मारा वाला बच्चों. सेम वाक्य बड़ युग्मनी चाक मात्रा. तो बड़ युग्मनी चाक मात्रा. Right. तो यहां उसे F1 into X it is equal to F2 into 1.05 minus X. भाई ये करवानु तो डायरेक्ट आ सूत्र लखी दे तो भी चलतो कोई वांधो नहीं पण तमारा माटे तमारा सर फरी थी लखी गया छे राइट 1.05 माइनस x अपॉन x तो हवे आ किंमत 10 ना छेद में 7 इट इज इक्वल टू 1.05 माइनस x अपॉन x आने आनी साथे आने आनी साथे तो आनो जवाब 10x इट इज इक्वल टू 7 into 1.05 minus 7x અને લાવો આ બાજુ તો 17x બરાબર હવે આ તો ગુણાકાર ભાગાકાર વાળા બાળકો તમારો ભાગ આવે આની અંદર મને સાત સહકાર બહુ જ જોઈએ તમારો આની અંદર તો હવે માટે x is equal to divided by 17 તો x is equal to blank meter તો x is equal to blank centimeter કેવો સરસ મજાનો દાખલો થઈ ગયો એક કે એક સ્ટેપ આમ ગણો એટલે કોઈની તાકાત નથી કે એક માર્ક્સ પણ તમારો કટ કરી શકે નોટ અ સિંગલ માર્ક્સ મેથડ પરફેક્ટ છે લખાણ પણ જરૂર પૂરતું પરફેક્ટ છે કોઈ જ મુશ્કેલી નહીં રાઈટ